હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યમાં ગરમીનું પ્રમાણ યથાવત રહેવાની શક્યતા છે। 22 માર્ચથી ગરમીમાં વધારો થશે। દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવનોને કારણે ગરમીમાં વધારો થવાની શક્યતા છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગરમી વધવાની શક્યતા છે। આગામી 5 દિવસ હવામાન શુષ્ક રહેશે અને 2 દિવસ પછી મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી વધવાની શક્યતા છે। લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થવાની આગાહી છે। જૂનાગઢ, અમરેલીમાં 39 ડિગ્રી મહત્તમ તાપમાન, વડોદરા, રાજકોટ, આણંદ, મોરબી, ભરૂચ, સુરેન્દ્રનગર, બોટાદ, નર્મદા, તાપી, ખેડામાં 38 ડિગ્રી મહત્તમ તાપમાન, નવસારી, જામનગર, અમદાવાદ, પંચમહાલ, કચ્છ, અરવલ્લી, છોટા ઉદેપુર, મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠામાં 37 ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા છે।